नमस्कार खेडूत मित्रों, आपનું સ્વાગત કરું છું અમારી ચેનલ ખેડૂત સેવા ભાવતાલ પર। નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો ભૂલ્યા વગર। હવામાન લીધે આગાહી આપવામાં આવે છે। દક્ષિણ ગુજરાતમાં આજે પણ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે। નવસારી સ્થિત કબજિયા જે ગુજરાત આજે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। યથાવત છે કે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે। જે હવામાન વિભાગે આજે રાજ્ય દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે। જે વિભાગે કેટલીક આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે જોવા મળી રહ્યો છે। ઓરંગ નવી પૂરની સ્થિતિ નિર્માણ જોવા મળી રહી છે। જો ગુજરાતના નજીક ગુજરાત પણ ભારે વરસાદ થવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે। હવામાન વિભાગે આજે રાજ્યના દક્ષિણ ભાગોમાં ફરી એકવાર હવામાન વિભાગે આગાહી કરી છે જે મળી છે। જે ઓરંગ સ્થિતિમાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે। જે દક્ષિણ ગુજરાતમાં પણ આજે પણ ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે। અમદાવાદ ગુજરાત પર હાલ ચોમાસું કોઈ પણ એક્ટિવિટી સિસ્ટમ નથી, પરંતુ રાજ્યમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે। જે શક્યતાઓ વ્યક્ત કરી છે, જેમાં કે દક્ષિણ ગુજરાતમાં ભારેથી ખાબકવાની શક્યતાઓ છે વ્યક્ત કરવામાં આવી છે કે રહી છે કે હવામાન વિભાગે ગુરુવારે જણાવ્યું હતું કે ભારેથી ભારે રહેશે જે શક્યતાઓ છે, પરંતુ દક્ષિણ ગુજરાતમાં સિવાય ભાગોમાં અતિભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે। જે અમદાવાદ ગુજરાતમાં હાલ ચોમાસાની કોઈ એક્ટિવિટી સિસ્ટમ નથી, પરંતુ રાજ્યમાં કેટલાક ભાગોમાં ભારેથી ભારે રહેશે ચોમાસું શક્યતા વ્યક્ત કરી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદ ખાબકશે સંભાવના વ્યક્ત કરી છે। જે હવામાન વિભાગે ગુરુવારે જણાવ્યું હતું। હવામાન વિભાગે વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણ દ્વારા ગુરુવારે રાજ્યમાં હવામાન અંગે આગાહી કરી છે। ભારેથી ભારે રહેશે વરસાદની આગાહી જે સંભાવના વ્યક્ત કરી છે। હવામાન વિભાગે આજની દિવસે વલસાડ, નવસારી અને કેન્દ્ર સહિત પ્રમાણે દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે, જેમાં આજે પણ વરસાદ ખાબકી રહ્યો છે। હવામાન વિભાગે વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આગાહી કરી છે, જે રાજ્યમાં હવામાન અંગે આગાહી કરી છે, જે કેટલીક સ્થળોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે। આ વિષય સિવાય રાજ્યમાં દક્ષિણ ગુજરાત ભાગોમાં સુરત, ડાંગ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। સંભાવના છે કે વ્યક્ત કરવામાં આવી છે। રાજ્યમાં ગઈકાલે પણ દક્ષિણ ગુજરાતમાં જિલ્લાઓમાં માટે ભારે વરસાદની આગાહી કરી હતી। જે હવામાન આગાહી કરી છે અસર નવસારી જોવા મળી હતી। તે આ સિવાય રાજ્યમાં દક્ષિણ ગુજરાતમાં અને કેટલીક બીજા રાજ્યોમાં જોવા મળી રહી હતી અસર। તે સિવાય આગાહી કરતા જણાવ્યું હતું કે આ સિવાય વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવશે। તે વિસ્તારોમાં જ અસર જોવા મળી હતી। હવામાન વિભાગે આગાહી જણાવ્યું હતું કે અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદ રહેશે સંભાવના પરંતુ હવે વરસાદ કેટલાક ભાગોમાં થઈ શકે છે। જો કે આજના દિવસે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપી દેવામાં આવી છે। વરસાદની ચેતવણી આપવામાં આવી છે। જે ગુજરાતમાં ઉત્તર ગુજરાત અને ભાગોમાં દરિયાપટ્ટીમાં જે ચેતવણી આપવામાં આવી છે 40 થી 45 કિલોમીટર ઝડપથી પવન ફૂંકાશે। આવી રીતે ખેડૂત મિત્રો ફરી મળીએ, જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો।